નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 19મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરજો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી તમામ લેક્ચરની પીડીએફ મેળવી શકશો, ઉપરાંત જૂના કરંટ અફેરની પીડીએફ ને બધું મેળવી શકશો. વર્તમાન પત્રિકાઓ, વીકલી ટેસ્ટ, ડેઇલી ટેસ્ટ, આ બધું આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. સાથે નવી વસ્તુ શરૂ કરી છે. અગત્યના એવા મુદ્દાઓ હોય જેમ કે અગત્યની કોન્ફરન્સ હોય, અગત્યની એક્સરસાઇઝ હોય, રેન્કિંગ હોય, અપોઇન્ટમેન્ટ એટલે કે નવી નવી નિયુક્તિઓ થઈ હોય, બરાબર, અગત્યના દિવસો છે, તો એવા અમુક ટોપિક છે, બરાબર, એ શોર્ટ લિસ્ટ કરીને એક પીડીએફ આખી બનાવી છે જે સુપર ફાસ્ટ રિવિઝન કરવા માટે તમને ઉપયોગી થશે. તો સુપર ફાસ્ટ રિવિઝનનો એક ફોલ્ડર તમને એપ્લિકેશનમાં દેખાશે, ત્યાંથી તમારે બધી પીડીએફ ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાઈ શકાશે. બરાબર. ગઈકાલે છેલ્લે 2-3 પીડીએફ અપલોડ કરી છે, એક નવી રેન્કિંગનો ભાગ 2 અપલોડ કર્યો છે, તો એ તમે બધી ડાઉનલોડ કરી લેજો. જે લોકોએ પેમેન્ટ કર્યું છે એ લોકો ડાઉનલોડ કરી શકશે. તો જે લોકોએ કોર્સ લીધો છે એ બધા આ સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફનો લાભ લઈ શકશે. બીજી વસ્તુ, અત્યારે આપણી એપ્લિકેશન ઉપર છે આપણે એક દિવાળી માટેની ઓફર શરૂ કરી છે. ઓફરમાં સૌથી વધારે ફાયદો તમને 6 મહિનાના કરંટ અફેરની વેલિડિટીવાળા કોર્સમાં થશે. 6 મહિનાવાળો કોર્સ છે, બરાબર, તમને 999 રૂપિયાની પ્રાઇસ દેખાડતી હતી. જે લોકોએ ડાઉનલોડ કરી હશે એ બધાને ખબર હશે. તો 999 પ્રાઇસ દેખાડે છે, બરાબર. આને ઘટાડી, બરાબર, અને આપણે કરી છે 599, બરાબર. એટલે ટોટલી 400 રૂપિયા ત્યાંથી ડિસ્કાઉન્ટ થઈ ગયું તમારું, બરાબર. બીજું એક દિવાળી 25 નામનું કૂપન દેખાશે. દિવાળી 25 નામનું કૂપન છે, તમે ક્લિક કરશો એટલે બીજા 25% ડિસ્કાઉન્ટ તમને આમાં મળી જશે, બરાબર. તો એપ્રોક્સિમેટલી લગભગ 450 આજુબાજુમાં તમને આ કોર્સ પડશે. જેમને લેવો છે વહેલી તકે લઈ લેજો. આવી ઓફર હવે બીજી વખત નહીં આવે. ઓફર ક્યાં સુધી ચાલવાની છે એ પણ તમને કહી દઉં. તો ઓફર છે, બરાબર, એ અત્યારે માટે આપણે રાખી છે 31 દિવાળી સુધી, 31 ઓક્ટોબર સુધી. 31 ઓક્ટોબર સુધી આ ઓફરને વેલિડ રાખી છે. 31 ઓક્ટોબર પછી આપણા કરંટ અફેરનો કોર્સ જે 999 રૂપિયા પ્રાઇસ છે એની પણ ભાવ વધી જશે. સાથે સાથે 1 મહિનાનો અને 3 મહિનાનો જે કોર્સ છે, બરાબર, એના પણ ભાવ વધી જશે. તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે લઈ લે, બરાબર. 6 મહિનાની વેલિડિટી મળે છે તમને કોર્સમાં, બરાબર, અને સારામાં સારી ઓફર છે અત્યારે, બરાબર. આના જેવી ઓફર છે હવે બીજી વખત નહીં આવે. તો જેમને ઈચ્છા છે એ વહેલી તકે આ ઓફરનો લાભ લઈ શકે છે. ક્લિયર? તો તમારું ખોટું સ્ટડી વેસ્ટ ના થાય એટલે કોઈ પણ પ્રકારના વિચાર વગર છે તમે આ દિવાળીની ઓફરનો લાભ વહેલી તકે લઈ લો. ઓકે, ચાલો શરૂ કરીએ હવે આજનો વિડીયો. હાલમાં જ ભારતના ચૂંટણી પંચ દ્વારા કયા રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ભારતના 2 રાજ્યની અંદર છે વિધાનસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, અથવા તો ચૂંટણીની તારીખો છે એ ચૂંટણી પંચે જાહેર કરી છે. તો એક છે મહારાષ્ટ્ર, બીજું છે ઝારખંડ, બરાબર. તો બંને રાજ્યમાં છે અત્યારે ચૂંટણીની નવી તારીખો ડિક્લેર કરવામાં આવી છે. ઓપ્શન એ અને બી બંને આપણો જવાબ થશે, એટલે કે ઓપ્શન સી કરેક્ટ આન્સર છે. હાલમાં જ ભારતનું ઝારખંડ અને મહારાષ્ટ્ર 2 રાજ્ય માટે વિધાનસભાની નવી ચૂંટણીની તારીખ જાહેર થઈ છે. મહારાષ્ટ્રમાં એક જ તબક્કામાં મતદાન થશે 20મી નવેમ્બરે, અને ઝારખંડમાં 2 તબક્કામાં મતદાન થશે 13 અને 20 નવેમ્બરે. બંનેનું મતદાન ક્યારે થશે, જે ચૂંટણીનું પરિણામ છે એ ક્યારે જાહેર થશે? બંને રાજ્યમાં 23 નવેમ્બરે આ ચૂંટણીનું પરિણામ આવી જશે. તો આ મહિના આ નહીં, નેક્સ્ટ મહિનો જે નવેમ્બર મહિનો આવે, બરાબર, એમાં 2 રાજ્યમાં ચૂંટણી થવાની છે. એક છે મહારાષ્ટ્ર, બીજું છે ઝારખંડ. ઝારખંડમાં વિધાનસભાની સીટોની સંખ્યા 82 છે, બરાબર, અને મહારાષ્ટ્રની અંદર કુલ 288 બેઠકો માટે વિધાનસભાની ચૂંટણીનું આયોજન થશે. 4-5 મુદ્દાઓમાંથી તમારે જે ક્વેશ્ચન નીકળવાના હશે ને એ નીકળી જશે. શરૂ કરી એના પછીનો ક્વેશ્ચન છે, ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન એનું 149મું સત્ર કયા સ્થળે યોજાયું? સ્વિટ્ઝરલેન્ડના જેનીવામાં આ સત્ર યોજાયું. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ આ ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન છે એનું 149મું સત્ર સ્વિટ્ઝરલેન્ડના જેનીવામાં યોજાયું. ભારત તરફથી કોણે ભાગ લીધો? તો કે લોકસભાના અધ્યક્ષ છે ઓમ બિરલા, એમણે ભાગ લીધો. એમની સાથે હરિવંશસિંહ જે રાજ્યસભાના ઉપસભાપતિ છે એણે પણ ભાગ લીધો. રાજ્યસભાના ડેપ્યુટી ચેરમેન કહેવાય. રાજ્યસભાના સભાપતિ તો કોણ હોય? ભારતના ઉપરાષ્ટ્રપતિ, બરાબર. તો એ રાજ્યસભાના સભાપતિ હોય એ જગદીપ ધનખડ છે. અહીંયા ભાગ લીધો તો ઉપસભાપતિએ જે છે હરિવંશ સિંહ. ઓકે, આની થીમ શું હતી આઈપીયુની? આઈપીયુની થીમ હતી હાર્નેસિંગ સાયન્સ, ટેકનોલોજી એન્ડ ઇનોવેશન ફોર અ મોર પીસફુલ એન્ડ સસ્ટેનેબલ ફ્યુચર. તો આ એની થીમ હતી, બરાબર. બાકી
આની અંદર જમૈકા જમૈકા આની અંદર આઈપીઓમાં જોડાનાર 181મો દેશ બન્યો, એ પણ યાદ રાખીશું આપણે. બાકી આની સ્થાપના ક્યારે થઈ? 30 જૂન 1889માં સ્થાપના થઈ હતી. એ સમયે ઇન્ટર પાર્લામેન્ટરી કોન્ફરન્સ એટલે કે આઈપીસી ના નામથી ઓળખાતી હતી. પછી આઈપીયુ કરી નાખ્યું 1899માં, ઇન્ટર પાર્લામેન્ટરી યુનિયન કરી નાખ્યું. ક્લિયર? આ બધા મુદ્દાઓ છે આપણે યાદ રાખવાના છે. હાલમાં ચર્ચામાં રહેલ અરોહા આનું આયોજન નવી દિલ્હી ખાતે કઈ સંસ્થાએ કર્યું છે? અરોહાનું આયોજન એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હતી, આયોજન કર્યું છે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદા, જે નવી દિલ્હીમાં આવેલું છે, એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું. નવી દિલ્હી ખાતે જ આયોજન થયેલું હતું. તો આન્સર આવશે અરોહા. બરાબર. આનું ઉદ્ઘાટન કોણે કર્યું? તો કે આપણા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, બરાબર, ડીવાય ચંદ્રચૂડ, જેનું પૂરું નામ છે ધનંજય યશવંત ચંદ્રચૂડ. પૂછી શકે પૂરું નામ, પરીક્ષાની દ્રષ્ટિએ હાઈકોર્ટ વાળા ખાસ ફોકસ કરજો. ધનંજય યશવંત ચંદ્રચૂડ, આ એમનું પૂરું નામ છે, ડીવાય ચંદ્રચૂડનું. બરાબર. અને નવી દિલ્હી ખાતે આ અરોહા સમિટ યોજાઈ હતી, આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ હતી. બરાબર. આયોજન કર્યું હતું ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદાએ. પૂરું નામ શું છે અરોહાનું? એવું પણ પૂછી શકે. તો એડવાન્સમેન્ટ ઓફ રિસર્ચ એન્ડ ગ્લોબલ ઓપોર્ચ્યુનિટી ફોર હોલિસ્ટિક આયુર્વેદ. થીમ પણ એ જ ટાઈપની રાખી છે, એડવાન્સમેન્ટ ઇન રિસર્ચ એન્ડ ગ્લોબલ ઓપોર્ચ્યુનિટી ફોર હોલિસ્ટિક આયુર્વેદા. બરાબર. તો થીમ પણ સેમ જ રાખી છે. કેટલા દેશોએ ભાગ લીધો? તો કે જાપાન, કોલંબિયા, ઓસ્ટ્રેલિયા, જર્મની, શ્રીલંકા અને આર્જેન્ટિના, આવા બધા દેશોએ ભાગ લીધો. બાકી ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદની વાત આવી છે, તો એ ભારતના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? એ આયુષ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. રાષ્ટ્રીય જળ પુરસ્કારોની 5મી આવૃત્તિ જાહેર થઈ. બેસ્ટ રાજ્યનો પુરસ્કાર કોને મળ્યો છે? પ્રથમ સ્થાન કોને મળ્યું છે બેસ્ટ રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે ઓડિશાએ. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય જળ પુરસ્કારોની 5મી આવૃત્તિ જાહેર થઈ. કોના દ્વારા જાહેર કરવામાં આવી? તો કે સી આર પાટીલ, આપણા જળશક્તિ મંત્રી છે, એમણે જાહેર કરી. 2023 માટેના રાષ્ટ્રીય જળ પુરસ્કારો જાહેર કર્યા છે. સૌથી પહેલી આવૃત્તિ રાષ્ટ્રીય જળ પુરસ્કારોની 2018માં થઈ હતી. એના પછી 19, 20 અને 22. હવે અત્યારે 23 વાળી આવૃત્તિ 24માં જાહેર કરી છે. બરાબર. તો બેસ્ટ રાજ્યની કેટેગરીમાં પ્રથમ સ્થાન ઓડિશાને મળ્યું, બીજો ક્રમ ઉત્તર પ્રદેશ, ત્રીજા ક્રમે પુડુચેરી, ગુજરાત બંને છે. ગુજરાતનો બેસ્ટ રાજ્યમાં ત્રીજો ક્રમ છે. બરાબર. બેસ્ટ પંચાયતમાં પુલમપારા પંચાયતને મળ્યું છે, જે કેરળના તિરુવનંતપુરમની અંદર આવેલું છે. તો બેસ્ટ ગ્રામ પંચાયતમાં કોને મળ્યો છે? પુલમપારા, કેરળ. બરાબર. બેસ્ટ અર્બન લોકલ બોડી કેટેગરીમાં પ્રથમ સ્થાન મળ્યું છે સુરતને, આપણું ગુજરાતમાં આવેલું છે સુરત. બરાબર. તો અર્બન લોકલ બોડીમાં એમને પ્રથમ સ્થાન મળ્યું છે. બેસ્ટ જિલ્લાઓમાં ઝોન વાઇઝ આપ્યા છે. સાઉથ ઝોનમાં વિશાખાપટ્ટનમને મળ્યો છે, આંધ્રપ્રદેશમાં આવેલો છે. નોર્થ ઇસ્ટમાં ધલાઈ, ત્રિપુરામાં આવેલો છે. નોર્થ ઝોનની અંદર વાત કરીએ તો ગાંદરબલને મળ્યો છે, જમ્મુ કાશ્મીરની અંદર આવેલો છે. અને બીજું છે બાંદા, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. વેસ્ટ ઝોનમાં ઇન્દોરને મળ્યો છે, બરાબર, મધ્યપ્રદેશમાં આવેલું છે. અને ઈસ્ટ ઝોનમાં મળ્યો છે ઓડિશાનું બોલાંગીરને. ક્લિયર? તો આ બધા જિલ્લાઓના પણ નામ યાદ રાખી લેજો. બરાબર. કોઈ બી પૂછી શકે છે કયા ક્ષેત્રનો કયો જિલ્લો, બરાબર, જોડકું આપી શકે જીપીએસસીમાં, તે માટે બધું યાદ રાખવું પડશે. જીપીએસસી વાળા ઝોન વાળા યાદ રાખશે, બાકીના કોઈને ઝોન વાળા યાદ રાખવાની જરૂર નથી. બરાબર. જીપીએસસી અને સીસીઈ મેન્સ વાળા. બરાબર. કેમ કે સીસીઈ મેન્સમાં પુરસ્કારો વિશે ચર્ચા કરવાની ગઈ તો તમારે બધું લખવું પડે. બરાબર ને? તો આટલું લખો તો તમને 3 માર્ક આરામથી મળી જાય. ક્લિયર? આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થનાર બીજી ભારતીય મહિલાનું નામ જણાવો. જો સૌથી પહેલા હતા ને, બરાબર, એમનું નામ પછી કહું, લગભગ ચલો પહેલા તો આની વાત કરી લઈએ. અત્યારે કોણ છે? અત્યારે નીતુ ડેવિડ છે, બરાબર, એને સ્થાન મળ્યું છે આઈસીસી હોલ ઓફ ફેમમાં. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. બરાબર. તો આઈસીસી હોલ ઓફ ફેમની અંદર સામેલ થનાર બીજા ભારતીય મહિલા છે, બરાબર, નીતુ ડેવિડ બન્યા છે. તો સૌથી પહેલા કોણ હતા? ડાયના એડુલજી. બરાબર. સૌથી પહેલા હતા ડાયના એડુલજી. 2023માં આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થયા હતા. અને હવે નીતુ ડેવિડ છે, એ બીજા ભારતીય મહિલા બન્યા છે. ભારતીય હોલ ઓફ ફેમ, આઈસીસીની હોલ ઓફ ફેમમાં એમને સ્થાન મળ્યું છે. બરાબર. આઈસીસીનું હેડક્વાર્ટર યુએઈના દુબઈમાં આવેલું છે. એના અધ્યક્ષ અત્યારે જય શાહ છે. બરાબર. બાકી અત્યાર સુધીમાં કેટલા ભારતીય લોકો છે જે હોલ ઓફ ફેમમાં સામેલ થયા છે? ટોટલ એપ્રોક્સિમેટલી 10 જેટલા સામેલ થયા છે. બરાબર. એમાં સૌથી પહેલા વાત કરું તો કિશન બેદી છે 2009માં, કપિલ દેવ, સુનિલ ગાવસ્કર, આ બધા 2009માં થયા. બરાબર. પછી અનિલ કુંબલેને 2015માં આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ કર્યા હતા. રાહુલ દ્રવિડને 18માં, સચિન તેંડુલકરને 19માં, પછી વિનુ માંકડને 21માં અને વિરેન્દ્ર સહેવાગને 2023માં. બરાબર. ડાયના એડુલજીની સાથે જ એમને
આ ઓળખમાં સામેલ કરે દ્રવ્ય યંત્ર સહેવાગને. ક્લિયર? તો આ બધા મુદ્દાઓ છે, ખાસ યાદ રાખશું. આમાંથી તમને ક્વેશ્ચન પૂછી શકાય. એક નાનકડી એક સ્લાઇડમાંથી તમારા ક્વેશ્ચન સેટ થઈ જાય, ઘણા બધા ક્વેશ્ચન આવી જાય આમાં. ક્લિયર? હાલમાં જ પીરિયોડિક લેબર ફોર્સ સર્વેની 7મી આવૃત્તિ કોને જાહેર કરી? નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ એટલે કે NSO દ્વારા આ માહિતી જાહેર કરવામાં આવે છે. આન્સર આવશે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ. બહુ અગત્યનું છે, જીપીએસસી વાળા માટે ખાસ ધ્યાન રાખજો. જીપીએસસી જે લોકો તૈયારી કરે છે એના માટે અગત્યનો મુદ્દો છે. પીરિયોડિક લેબર ફોર્સ સર્વેની 7મી આવૃત્તિ નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસે જાહેર કરી. આ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે NSO. બરાબર, NSO ની વાત થઈ ગઈ. રિપોર્ટ શું કહે છે? લેબર ફોર્સ પીરિયોડિક દર છે એ કેટલો રહ્યો છે? તો કે 60.1%. આનો અર્થ શું? 60.1% લેબર ફોર્સ પીરિયોડિક દર રહ્યો, એનો અર્થ શું? તો કે ભારતમાં દર 100 વ્યક્તિ જેમની ઉંમર 15 વર્ષથી વધારે છે એમાંથી 60 લોકો એવા છે કાં તો કામ કરે છે તો કામ શોધી રહ્યા છે. બરાબર, તો 100 માંથી 15 વર્ષની વધુ ઉંમરના દર 100 માંથી 60 વ્યક્તિઓ કાં તો કામ શોધે છે અથવા તો કામ કરે છે. બરાબર, તો એ દર્શાવે છે પીરિયોડિક લેબર ફોર્સ લેબર ફોર્સ પીરિયોડિક દર છે એવું દર્શાવે છે. ક્લિયર? અને ખાલી પુરુષો માટે વાત કરો, બરાબર, તો એ કેટલો છે? 78.8% છે. બરાબર, અને મહિલાઓ માટે વાત કરો તો એ કેટલો છે? 41.7 છે. બરાબર, તો આ અલગ અલગ સ્પેસિફિકલી પણ આપેલો છે. બરાબર, તે પણ આપણે યાદ રાખશું. બાકી વાત કરું તો પીરિયોડિક લેબર ફોર્સ સર્વેમાં જે વર્ષનો સમયગાળો લેવામાં આવે, ક્યારે શરૂ થાય ને ક્યારે પૂરો થાય? તો પીરિયોડિક લેબર ફોર્સ સર્વેનું જે વર્ષ છે એ 1 જુલાઈથી શરૂ થાય અને 30 જૂને સમાપ્ત થાય. બરાબર, એના પછી 1-2 મહિનામાં આખો રિપોર્ટ આવે. તો ત્યારે આવી ગયો છે. બરાબર, હવે વર્કર પોપ્યુલેશન રેશિયો છે, આમાં કેટલો રહ્યો છે? તો કે 58.2% રહ્યો છે. કેવી રીતે કાઉન્ટ કરે વર્કર પોપ્યુલેશન રેશિયો? તો કે રોજગાર પ્રાપ્ત કરનાર વ્યક્તિઓની સંખ્યા અને 15 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓની કુલ વસ્તી. તો એના ઉપરથી આખો વર્કર પોપ્યુલેશન રેશિયો ડિક્લેર થાય ગુણ્યા 100 કરીને. બરાબર, તો એ એવી રીતે ટકાવારી કાઢે. બેરોજગારી દર કેવી રીતે કાઢે? બેરોજગારોની કુલ સંખ્યા અને લેબર ફોર્સ છેદમાં, બરાબર, ગુણ્યા 100. તો આવી રીતે બેરોજગારી નીકળે. ઘણી વખત છે આ જીપીએસસીમાં ઇકોનોમીના સંદર્ભમાં સૂત્ર પણ પૂછી લેતા હોય છે, તો સૂત્ર પણ યાદ રાખવું. બેરોજગારી દર કેટલો છે? તો કે 3.2% છે. 2017 બાદ સૌથી પહેલી વખત એવું થયું કે બેરોજગારીની અંદર ઘટાડો નથી થયો. બરાબર, 2023માં પણ 3.2 હતી, 2024માં પણ 3.2% રહી. આ ભારતના આંકડા છે બેરોજગારીના. બરાબર, 2017 બાદ સૌથી પહેલી વખત અહીંયા ઘટાડો નથી જોવા મળ્યો, 3.2% બેરોજગારી રહી છે. થોડાક એક વાક્યના પ્રશ્ન જોઈ લઈએ. સૌથી પહેલો, બાયોપોલિમર્સ માટે ભારતનો સૌ પ્રથમ પ્રદર્શન સુવિધા ક્યાં આવેલી છે? બાયોપોલિમર્સ માટે ભારતની સૌથી પહેલી પ્રદર્શન સુવિધા છે એ મહારાષ્ટ્રના પુણેમાં સ્થાપવામાં આવી. આન્સર આવશે પુણે. હાલમાં ચર્ચામાં રહેલ ભારતીય નૌકાદળના બહુહેતુક જહાજ પ્રોજેક્ટ છે એના હેઠળ શરૂ કરવામાં આવેલ પ્રથમ જહાજનું નામ જણાવો. તો મલ્ટીપર્પઝ વેસલ પ્રોજેક્ટ હતો. બરાબર, એના અંતર્ગત જે સૌથી પહેલું જહાજ બન્યું એનું નામ હતું INS સમર્થક. આન્સર આવશે INS સમર્થક. હાલમાં જ ભારતે કયા દેશમાં નિયુક્ત થયેલ ભારતના રાજદૂતો છે એને ભારતમાં પરત ખેંચ્યા છે? તો ભારતમાં પરત બોલાવી લીધા છે. તો કેનેડાની અંદર ભારતના જે રાજદૂત નિયુક્ત થયેલા હતા, બરાબર, એને ફરી પાછા ભારતમાં બોલાવી લેવાય છે. કેનેડા સાથેના અત્યારે આપણા રિલેશન છે એ ખરાબ ચાલે છે. બરાબર, તો અત્યારે કેનેડામાં એમને પરત બોલાવી. ઇસ્યુ થોડોક મોટો છે, એના વિશે ક્યારેક ડિસ્કસનો સમય મળશે તો આપણે વિસ્તૃત ચર્ચા કરશું એ કેનેડા વાળો મુદ્દો. બરાબર, શા માટે પાછા બોલાવ્યા છે એ માટે. હાલમાં જ કયા રાજ્યની સરકારે રતન ટાટાના સન્માનમાં એક સ્કિલ યુનિવર્સિટીનું નામ બદલવાની જાહેરાત કરી છે? તો સ્કિલ યુનિવર્સિટીનું નામ મહારાષ્ટ્રની સરકારે બદલવાની જાહેરાત કરી છે. મહારાષ્ટ્રની અંદર જે મહારાષ્ટ્ર સ્ટેટ સ્કિલ ડેવલપમેન્ટ યુનિવર્સિટી હતી એનું નામ બદલીને પદ્મ વિભૂષણ રતન ટાટા સ્કિલ યુનિવર્સિટી રાખવામાં આવશે. ક્લિયર? રક્ષા મંત્રાલય રાજનાથસિંહ એમણે નૌકાદળના વેરી લો ફ્રીક્વન્સી રડાર સ્ટેશનનો શિલાન્યાસ કર્યો છે. તો હાલમાં જ એને કયા સ્થળેથી આ શિલાન્યાસ કર્યો છે વેરી લો ફ્રીક્વન્સી રડારનો? તો કે તેલંગાણાના વિકરાબાદ ખાતેથી એમણે આનો શિલાન્યાસ કર્યો છે. હાલમાં જ કયા રાજ્યની વિધાનસભાએ વકફ સુધારા બિલ વિરુદ્ધ ઠરાવ પસાર કર્યો છે? વકફ સુધારા બિલ પણ ચર્ચાનો મુદ્દો બનેલો હતો એક સમયમાં. બરાબર, તો એના વિરુદ્ધ છે ઠરાવ પસાર કર્યો છે કેરળની વિધાનસભાએ. આન્સર આવશે કેરળ. હાલમાં જ ભારતનો સૌથી પહેલું હિન્દી ભાષા અને હિન્દી સાહિત્યનો સંગ્રહાલય છે કયા રાજ્યમાં સ્થાપવામાં આવશે? હિન્દી ભાષા ઉપર સૌથી પહેલો સાહિત્ય અને સૌથી પહેલો ભાષા સંગ્રહાલય છે એ ઉત્તર પ્રદેશના વારાણસીમાં સ્થાપવામાં આવશે. તો ખાસ યાદ રાખજો, ઉત્તર પ્રદેશના વારાણસીમાં સ્થપાશે.
જળ જગાર મહોત્સવ હાલમાં કયા રાજ્યમાં ઉજવાયો છે? આ છત્તીસગઢમાં ઉજવાયો છે. વિષ્ણુદેવ સાંઈ તેના મુખ્યમંત્રી છે. રમણ ડેકા તેના રાજ્યપાલ છે. સિલ્વર ફિલિગ્રીને જે ટેગ મળ્યો કયા રાજ્યની પ્રોડક્ટ છે? આ ઓડિશાની પ્રોડક્ટ છે. વિસ્તારા એરલાઇનને કઈ એરલાઇન સાથે મર્જ કરવામાં આવી છે? ઘણા લાંબા સમય સુધી ચર્ચાઓ ચાલતી હતી. ફાઇનલી એર ઇન્ડિયા સાથે મર્જ થઈ ગઈ વિસ્તારા એરલાઇન. લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ 2024નું આયોજન કયા સ્થળે થયું? આસામ રાજ્યના ગુવાહાટી ખાતે આયોજન કરવામાં આવેલું હતું. તો આ સાથે અહીંયા 19મી તારીખના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું 20મી તારીખના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ.